દીકરા મારા તું ગમે ઈ કે પંજાબી સોંગ એને તો કોઈ પોતે જ નહીં, પંજાબી ઈ જ પંજાબી હો. કોક દી ગુજરાતી સાંભળો તો ખબર પડે. મામલો મેદાને આવે તેથી તને ખબર પડે. એટલે હિન્દીમાં તો કેટલાય સિંગર છે, સિદ્ધુ મૂસેવાલા, અરિજીત સિંહ, એમાંય તે હેપી દિલોત ને તો સાંભળ્યો જ નહીં હોય. જિગ્નેશ કવિરાજ, રાજબા ગઢવી, રાકેશ બારોટ, એમાંય દેવાજ ખવડ. ચકલા કોઈ દી ગમે એટલી ફાંફું પકડાવે તો બાદ બને ને. ત્યારે હોય ત્યારે તું દેવજભાઈ ખવડનું શું નામ લેતો હોય? એકચ્યુઅલીમાં ખવડ ઇઝ બ્રાન્ડ. તને તમ તમારે હાલી જવાય, બધે નો હાલી જવાય, કોક માથામાં ભટકાઈ જાય યાર. પાછા અમારા હિન્દી સિંગર છે ને એ અંગ્રેજીમાં ગીત ગાય હો. ઈ તો અમારો દેવાજ ખવડ ઇંગ્લિશમાં બોલે હો. ઇંગ્લિશ તો આમ તો પાવરફુલ છે, માની કૃપા છે, પણ મને એમ થાય ખોરઠમાં ગુજરાતમાં જન્મ લીધો છે તો ગુજરાતી શું કામ ન બોલી. ગમે એટલા વખાણ કર, બાકી અમારા અરિજીત સિંહ ના ગીત સાંભળ ને તો તને વર્ષો જૂનો પ્રેમ યાદ આવી જાય હો. ઈ તો અમાર જીગાના ગીત સાંભળે ને એની બાઈ મરી ગઈ ને તો યાદ આવે હો. સૂરે કરું કે મારી બેબી બેવફા નીકળી. તો અમારા રેપ સોંગ સાંભળ ને તોય રૂવાડા ઉભા થઈ જાય હો. ઈ તો રાજભાઈ ગઢવીના સપાકરા સાંભળે ને હજી મરી ગયો ને ઈ ઢોકા લઈને ઊભો થઈ ગયો હો. થોડી પાંજરા વાળા હાંકળ નથી બાગ છૂટા તો હવે નો પોતાય હો.